हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग, जय श्री कृष्ण, जय स्वामीनारायण। विद्यार्थी मित्रों, आज अपने प्रकरण 11 अन्न स्रोतोमां सुधारणा छे, जेना विषे आगळना लेक्चरनी अंदर माहिती मेळवी। हवे अन्न स्रोतोमां सुधारणानी शा माटे जरूरियात पड़ी एनी आपणे चर्चा करी रह्या छीए। कारण के आपणे भारतनी वस्ती छे 1 मिलियन छे, एटले के 100 करोड़ छे, अने अत्यारे तो एना करता पण वधी गई छे, 125 करोड़, 30 करोड़ थई गई छे। तो आ बधी ज प्रजा एटले के बधा ज लोकोने पूरता प्रमाणमां खोराक मळी रहे एना माटे उत्पादन केवी रीते वधारवुं, अथवा तो खेती लायक जमीन जे आपणी पासे छे ए जमीन सीमित छे, एटले के जेटला भागमां खेती थई शके छे एटला भागमां खेती थाय छे। परिणामे ज आपणो देश छे खेती प्रधान देश छे, कारण के मोटा बधा विस्तारोनी अंदर खेती थाय छे। तो हवे जे खेती थाय छे ए खेती जो एनी परिस्थितिमां चालू रहे तो 100 करोड़ के 130 करोड़ने पूरता प्रमाणमां अनाज मळी रहे। एटला माटे पाक उत्पादननी अंदर जे छे पाक उत्पादन वधारवुं पड़े, અને એ વધારવા માટે ઓછી જમીનની અંદર વધારે પાક ઉત્પાદન કઈ રીતે મેળવી શકાય, એમાં કયા કયા સુધારાઓ કરી શકાય, એના વિશેની આખો આ પાઠ છે। ખૂબ જ સહેલો છે અને સરળતાથી સમજાઈ શકાય એવો છે। તો અત્યાર સુધી જે પરિસ્થિતિ આપણે જોઈ હતી, જેની અંદર આપણે જોયું હતું કે ખરીફ પાક અને રવિ પાક, જેના વિશેની માહિતી મેળવતી, કયા કયા સિઝનમાં ખરીફ પાક લેવાય, કયા સિઝનમાં રવિ પાક લઈ શકાય, તેના વિશેની પણ માહિતી મેળવી। હવે આગળ જોઈએ तो के भारत में 1960 થી 2004 सुधी में खेती लायक भूमि की अंदर 25% नो वधारो थयो, ज्यारे अन्न उत्पादन में 4 गणा वधारो थयो। एटले के भारत की अंदर 1960 થી 2004 सुधी की अंदर जो जमीन थी ए जमीन खेती लायक जमीन की अंदर 25% नो वधारो थयो, अने जे अन्न उत्पादन थतुं हतुं ए अन्न उत्पादन की अंदर 4 गणो वधारो थयो छे। तो आ वधारो कई रीते करी शकाय, जो आपणे खेतीनी अंदर समायेल प्रणालीओनी बाबतमां विचारीए तो एने 3 चरणोमां वेची शकाय। एटले के खेतीनी अंदर जे प्रणाली छे, दाखला तरीके 8મા ધોરણમાં તમે ભણી ગયા છો કે બીજની પસંદગી કરવી, જમીનને સમથળ કરવી, આ બધા ખેતીના પગલાં છે। તો એના ચરણોની વેચી શકાય, એને ચરણોને વિશે વિચારીએ તો એને 3 ભાગમાં વેચી શકાય, જેમાં સૌથી પહેલું છે બીજની પસંદગી કરવી। એટલે કે બીજ જે છે એ બીજની પસંદગી કરવી એ એનું સૌથી પહેલું ચરણ છે। બીજા ચરણની અંદર પાકની યોગ્ય દેખરેખ રાખવી, એટલે કે જે પાક આપણે વાવ્યો છે એ પાકની યોગ્ય દેખરેખ રાખવી, જે તમે 8મા ધોરણમાં ભણી ગયા છો, એને સમયાંતરે બીજી વધારાની જે નિંદામણ કરવું, બીજી વધારાની ઉગેલી જે વનસ્પતિ છે એ વનસ્પતિને કાઢી નાખવી, જેને આપણે નિંદામણ કહીએ છીએ। એ ઉપરાંત પાકની જે દેખરેખ રાખવાની છે એ દેખરેખ સમય દરમિયાન એમનામાં કોઈ રોગ લાગુ ન પડે, એટલા માટે એની અંદર આપણે 10 જંતુનાશક દવાઓનો છંટકાવ કરીએ છીએ, જે એક દેખરેખ રાખે, જેથી કરીને જે ઉગેલો પાક છે એ ઉગેલો પાક પૂરતા પ્રમાણમાં આપણને પ્રાપ્ત થઈ શકે। અને ત્રીજું છે કે ઉગેલા પાકની સુરક્ષા કરવી, ઉગેલા પાકની સુરક્ષા કરવી, પશુ પક્ષીઓને ખાઈ ન જાય, બરોબર, પ્રાણીઓને બગાડી ન નાખે, કારણ કે છોડ છે નાના ના હોય, પાકના છોડ હંમેશા નાના હોય અને કુમળા હોય, જો પશુઓની અંદર ચરણ માટે મૂકી દેવામાં આવે ચારણ માટે તો પશુઓને ખાય જાય, તો આપણને પાક ઉત્પાદન મળી શકે નહીં। એટલે એની સુરક્ષા રાખવી, યોગ્ય સમયે એની કાપણી કરવી, અને યોગ્ય સમયે કાપણી કે લણણી કર્યા પછી જે દાણા કે જે અનાજ આપણે લાવીએ છીએ એને વ્યવસ્થિત રીતે પાકને નુકસાન ન થાય એ રીતે એનો સંગ્રહ કરવો। એટલે આ રીતે જે પાક ઉત્પાદન સુધારણા છે એ સુધારણાની અંદર મુખ્યત્વે 3 ચરણોમાં એને વેચી શકાય। સૌથી પહેલું બીજની પસંદગી કરે, ત્યારબાદ પાકની યોગ્ય દેખરેખ રાખવી, અને છેલ્લે ઉગેલા પાકની સુરક્ષા, કાપણી કે લણણી અને પાકને નુકસાન ન થાય તે રીતે એને વ્યવસ્થિત રીતે સાચવીને મૂકી દેવો જોઈએ। એટલે કે પાકની જાતિઓને સુધારણા કરવી, એ ઉપરાંત આની અંદર પાક ઉત્પાદનના સુધારણાની ક્રિયાની અંદર પ્રયુક્ત રીતે નીચેની પ્રવૃત્તિઓ પણ ઉમેરી શકાય, જેમાં પાકની જાતિઓની સુધારણા કરવી, બીજું પાક ઉત્પાદનમાં સુધારણા કરવી, અને પાકની સુરક્ષાનું પ્રબંધન કરવું। એટલે કે પાકની જાતિઓની સુધારણા કરવી, આ બીજ પસંદગી છે એટલે શું છે કે પાકની જાતિઓની સુધારણા કરવી। હવે કેટલાક બીજ એવા હોય છે કે જેની ગુણવત્તા સારી હોય પણ પાક ઉત્પાદન સારું આપે, ગુણવત્તા સારી પણ પાક ઉત્પાદન સારું ન આપે, બરાબર, કેટલાક બીજ એવા હોય કે જે ગુણવત્તા સારી હોય પણ ગુણવત્તા સારી હોય પાક ઉત્પાદન ઓછું હોય, બીજા એવા બીજ એવા હોય કે પાક ઉત્પાદન સારું હોય, મબલખ પાક આપવું પણ એની ગુણવત્તા સારી ન હોય,
તો બેની અંદર તમે જુઓ તો એકની અંદર ગુણવત્તા સારી છે, બીજાની અંદર શું છે, પાક ઉત્પાદન વધારે છે. તો બંને બીજ છે જુદા જુદા, બંને બીજ જુદા જુદા. એક વાવો તો ગુણવત્તા સારી મળે પણ ઉત્પાદન સારું નથી મળે, બીજે વાવો તો ઉત્પાદન સારું મળે પણ ગુણવત્તા સારી નથી. એટલે આમાં એક બાજુ નુકસાન છે ને એક બાજુ ફાયદો છે. એટલે આવી રીતે બીજની પસંદગી કરવા માટે બીજની જાતિઓની સુધારણા કરવી, પછી પાક ઉત્પાદનમાં સુધારણા કરવી કે પાક ઉત્પાદન છે એની અંદર સુધારણા કઈ રીતે કરી શકાય એના બધા મુદ્દાની ચર્ચા આપણે કરીએ, અને પાકની સુરક્ષાનું પ્રબંધન કરો એટલે કે જે પાક છે એનું સુધારણાનું પ્રબંધન કરવું એટલે કે સુરક્ષા કઈ રીતે કરી શકાય. અત્યારે તમે જોતા હશો કે હાઈવે ઉપર નીકળતા હો ત્યારે ખેતરની આજુબાજુમાં તારની ફેન્સિંગ કરેલી હોય છે જેથી કરીને પ્રાણીઓ અંદર આવી અને એને ખાઈ ન જાય. હવે એમાં સૌથી પહેલો મુદ્દો લઈએ તો પાકની જાતિની સુધારણા કઈ રીતે કરી શકાય, પાકની જાતોમાં સુધારણા કઈ રીતે કરી શકાય. તો પાકની જાતોની અંદર સુધારણા કરવા માટે પાકનું ઉત્પાદન સારું થાય તે પ્રયત્ન પાકની જાતિની પસંદગી ઉપર આધારિત છે. એટલે પાકનું ઉત્પાદન સારું થાય તો એનો આધાર કોના ઉપર છે, તો કે પાકની પસંદગી એટલે કે બીજની પસંદગી. બરાબર, હવે હું એવું વિચારું કે મારી પાસે 1 વીઘા જેટલી જમીન છે અને એ જમીનમાંથી મારે 100 ટન અથવા તો 10 ટન જેટલા ઘઉં ઉગાડવા છે, એમાંથી મેળવવા છે, તો મારે એ પણ વિચારવું પડે કે મારે કેવા દાણા પસંદ કરવા કે જેથી કરીને મને પાક ઉત્પાદન વધારે મળે, લોકો એને લઈ શકે. આજે કે તમે બજારમાં કોઈ વસ્તુ ખરીદી લેવા જાય બસ ખાવાની વસ્તુ, તો હંમેશા આપણે સારી હોય અથવા તો મમ્મી પપ્પાને પૂછો તો હંમેશા સારી હોય અને એનાથી આપણને કંઈક ફાયદો થાય, ગુણવત્તા એને સારી હોય. બરાબર, એની અંદરના જે પોષક તત્વો છે પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળી એવા અનાજ આપણે પસંદ કરીએ છીએ. એટલે અહીંયા સૌથી પહેલાં જો પાક ઉત્પાદન સારું થાય એ માટે બીજની પસંદગી છે એની પર આધારિત છે. પાકની જાતિ કે જાતિ માટે વિવિધ ઉપયોગી લક્ષણો એટલે કે પાકની જાતિ કે પાક માટે એટલે કે બીજની પસંદગી કરતી વખતે એના વિવિધ લક્ષણો છે, એ વિવિધ લક્ષણો માટે એ બીજ છે એ બીજની રોગ પ્રતિકારક ક્ષમતા સારી હોવી જોઈએ. એટલે કે બીજ છે બીજની અંદર કોઈ જીવાણુ લાગુ પડી જાય તો એ રોગ એને લાગુ પડી શકે નહીં. જેવી રીતે આપણે નાના હતા, નાના હોઈએ ત્યારે આપણે મમ્મી પપ્પા વેક્સિન અપાવડાવે છે, એ વેક્સિન એટલા માટે અપાવડાવે છે કે જેથી કરીને આપણી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય. કોરોનાના સમયમાં તમે જાણ્યું હશે કે ઇમ્યુનિટી સિસ્ટમ એટલે આપણી રોગ પ્રતિકારક ક્ષમતા. એટલે અહીંયા પણ બીજની પસંદગી કરતી વખતે સૌથી પહેલાં એમાં બીજની રોગ પ્રતિકારક ક્ષમતા સૌથી વધારે હોવી જોઈએ. બીજી વસ્તુ કે ખાતર પ્રત્યે એનો પ્રતિચાર હોવો જોઈએ, એટલે કોઈ પણ ખાતર એને આપીએ પછી દેશી હોય કે રાસાયણિક ખાતર હોય એની પર એનો કોઈ પણ પ્રતિચાર ન હોવો જોઈએ, એટલે કે એમાં એ સારું ઉત્પાદન આપી શકે. અને બીજું નીપજની ગુણવત્તા હોય છે. નીપજ એટલે એક છોડ વાવ્યો છે અને એ છોડમાંથી જેટલા દાણા મળે એ દાણા એ નીપજ થાય, તો એ નીપજની ગુણવત્તા પણ હોવી જોઈએ. એટલે આ બધા લક્ષણો છે અને ઊંચા ઉત્પાદનને આધાર કરી અને એને પ્રજનન કરાવી શકાય. પાકની જાતોમાં ઇચ્છિત લક્ષણોને સંકરણ દ્વારા પણ ઉમેરી શકાય, એટલે કે પાકની જે જાતો છે એમાં ઇચ્છિત લક્ષણોને સંકરણ દ્વારા ઉમેરી શકાય, એટલે કે વિવિધ પ્રજાતિઓને ભેગી કરી અને સંકરણ કરી શકાય. સંકરણ એટલે કે હમણાં મેં તમને કીધું ને કે એક બીજ એવું છે કે જેની ગુણવત્તા સારી છે પણ ઉત્પાદન ક્ષમતા ઓછી છે, બીજું બીજ એવું છે કે જેની ઉત્પાદન ક્ષમતા સારી છે પણ ગુણવત્તા ઓછી છે. તો બંનેમાં ઇચ્છિત લક્ષણો કયા થયા? એકમાં ઇચ્છિત લક્ષણ આપણું થયું ગુણવત્તા સારી, બીજામાં ઇચ્છિત લક્ષણ થયું કે એની અંદર એનું ઉત્પાદન સારું. તો બંને જાતિઓના ગુણધર્મો છે એને ભેગા કરી અને નવું પ્રજનન દ્વારા નવું બીજ ઉત્પન્ન કરી શકાય. આ નવું જે બીજ ઉત્પન્ન કરી શકાય તેને કહેવાય સંકરણ. સંકરણ બે રીતે થઈ શકે. સૌથી પહેલું તો આંતરજાતીય એટલે કે બે ભિન્ન જાતિના બીજો વચ્ચે સંકરણ કરી શકાય, બે ભિન્ન જાતિના બીજો વચ્ચે સંકરણ કરી શકાય. અને બીજું છે અંતરજાતીય એટલે કે એક જ પ્રજાતિના જુદી જુદી જાતિના બીજો વચ્ચે સંકરણ કરી શકાય. તમે જોતા હશો કે ઘણી વખત તમારા મમ્મી પપ્પા સાથે ઘઉં લેવા કે બીજું કોઈ કરિયાણું લેવા જાઓ ત્યારે ઘઉંના અલગ અલગ ડબ્બા હોય, પીપ હોય, એની અંદર અલગ અલગ પ્રકારના ઘઉં દરેક ઉપર લખ્યું હોય કે આ ઘઉં. બરાબર, તો એ જુદી જુદી જાતો છે, એ જુદી જુદી જાતો વચ્ચે સંકરણ થાય
અને એમાંથી સારું પાક ઉત્પાદન મેળવી શકાય. તો આવી રીતે સંકરણ કરાવીને પણ બીજની ક્ષમતામાં વધારો કરી શકાય, એની ગુણવત્તામાં વધારો કરી શકાય. નવી જાતિઓને અપનાવવા કે સ્વીકારતા પહેલા આવશ્યક છે કે પાકની જાતિની વિવિધ પરિસ્થિતિઓમાં જે વિભિન્ન ક્ષેત્રો કે વિસ્તારોમાં ભિન્ન ભિન્ન હોય છે, એટલે કે નવી જાતિઓ અપનાવી અથવા તો એને સ્વીકારવી એ પહેલાં એ પણ જાણવું આવશ્યક છે કે જે પાકની વિવિધ જાતો છે એ વિવિધ પરિસ્થિતિઓ વિભિન્ન ક્ષેત્રો કે વિસ્તારોમાં એ પાક સારા પ્રમાણમાં લઈ શકાય છે કે નહીં. હવે સંકરણ કરીને બરાબર, પણ સંકરણ કર્યા પછી એ બીજને કેવા પ્રકારની જમીન અનુકૂળ આવશે, કેવી પરિસ્થિતિમાં તે ઉગી શકશે, વિભિન્ન ક્ષેત્રો ભારતની અંદર છે, ભારતના વિભિન્ન ક્ષેત્રોની અંદર આપણે જોઈએ તો આપણે ગુજરાતમાં પણ ઘઉંનું ઉત્પાદન લઈએ છીએ, પંજાબમાં પણ ઘઉંનું ઉત્પાદન થાય છે, ઘણા જગ્યાએ ડાંગરનું ઉત્પાદન થાય છે. તો આવું માનો કે ઘઉંની કોઈ નવી જાત પ્રજાતિ છે, નવી જાતિ કે સંકરણ કર્યું તો એ પંજાબમાં ઉગી શકશે, ગુજરાતમાં ઉગી શકશે કે બીજા કોઈ દેશમાં ઉગી રાજ્યમાં ઉગી શકશે. એટલે આવી રીતે એને સ્વીકારતા પહેલાં એ વસ્તુ પણ આવશ્યક છે કે નક્કી કરી લેવી જોઈએ કે પાકની જાતિઓ વિવિધ પરિસ્થિતિઓની અંદર કે ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર એ ઉગી શકે છે કે નથી ઉગી શકતું, તે સારું ઉત્પાદન આપી શકે છે, ખેડૂતને સારી ગુણવત્તાવાળા વિશિષ્ટ બીજની પ્રાપ્તિ થઈ શકે એમ છે, અને બીજ તે જ જાતિના હોવા જોઈએ જે અનુકૂળ પરિસ્થિતિમાં અનુકૂળ પામે, એટલે કે બીજ પાછા એવી જ જાતિના હોવા જોઈએ. માનો કે પંજાબની અંદર જે બીજ છે અનુકૂળ પામતા હોય તો એની અંદર સંકરણ કરી શકાય, ગુજરાતની અંદર જે બીજો સારી ક્ષમતાવાળા હોય અને એને ત્યાં બીજ અંકુર પામી શકતા હોય, એ પરિસ્થિતિને આધારે એની આબોહવાને કારણે એના જમીનના પ્રકારને આધારે એ બીજનું ત્યાં અંકુરણ થતું હોય તો એ બીજની અંદર બીજા બીજનું સંકરણ કરી શકાય, જેથી કરીને એ વિસ્તારમાં એનો એ પાક ત્યાં લઈ શકાય. એ જ રીતે આગળ જોઈએ તો સંવર્ધન પ્રણાલી તથા પાક ઉત્પાદનની ઋતુ ભૂમિની ગુણવત્તા અને પાણીની પ્રાપ્યતા ઉપર પણ આધારિત છે. એટલે કે સંવર્ધન પ્રણાલી જે છે એ સંવર્ધન પ્રણાલી એટલે કે બીજની અંદર જો સંકરણ કરવામાં આવે તો આ સંકરણ જેવી રીતે ત્યાંની આબોહવાકીય પરિસ્થિતિ, જમીનનો પ્રકાર એમજ ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર તે બીજ સારી રીતે ગુણવત્તાવાળા ઉગી શકે છે, એમાંથી સારી નીપજ પ્રાપ્ત થઈ શકે છે, એ તો એક મુદ્દો છે, પરંતુ સાથે સાથે સંવર્ધન પ્રણાલી તથા પાકની ઉત્પાદનની ઋતુ ભૂમિની ગુણવત્તા અને પાણીની પ્રાપ્યતા ઉપર પણ આધારિત છે. એટલે કે એ પાક છે કઈ ઋતુમાં ઉગી શકાય, એના માટે પાણીની આવશ્યકતા એ વિસ્તારમાં કેવી છે, અને ત્રીજું એના માટે પાણીની પ્રાપ્યતા અને ભૂમિની ગુણવત્તા કેવી છે. કારણ કે પાકને જમીનમાં રોપવો છે તો જમીનમાં રોપતી વખતે જમીનમાંથી એને જે પોષક તત્વોની જરૂર છે એ પોષક તત્વો એને મળી રહે છે કે નથી મળી રહે, તો જ એ પાક ત્યાં સારી રીતે ઉગાડી શકાય, બરાબર. હવે સફરજન છે હિમાચલ પ્રદેશમાં અને કાશ્મીરમાં થાય, આપણે અહીંયા સફરજન ઉગાડવા બેસીએ તો ન ઉગે, કારણ કે હિમાચલ પ્રદેશ અને કાશ્મીરનો વિસ્તાર છે ઠંડો વિસ્તાર છે, ત્યાં બરફ છે અને ત્યાંની જમીન છે એ ફળને અનુરૂપ છે. હવે અહીંયા આપણે સફરજન ઉગાડવા બેસીએ તો ઉગે નહીં. અહીંયા આપણે જોઈએ છીએ કે કેસર કેરી આપણે પુષ્કળ પાકે છે, તો કેસર કેરીને વળી પાછું ત્યાં ઉગાડવા બેસીએ તો ન ખાય, કારણ કે બંનેની આબોહવાકીય પરિસ્થિતિ ભિન્ન છે, બંનેની જમીન ભિન્ન છે, બંનેને પાણી જે મળવું જોઈએ એ પાણી નથી, પાણીની ગુણવત્તા એટલે પાણીની પ્રાપ્યતા છે એ પણ ભિન્ન છે. કારણ કે કાશ્મીરની અંદર પાણી ઓછું પડે, બરફ વધારે પડે, પાણી ઓછું છે બરફ વધારે પડે, એટલે કે સફરજનને પાણીની જરૂરિયાત હોય પણ જે પૂરતા પ્રમાણમાં છે પૂરતા પ્રમાણમાં મળે, જ્યારે અહીંયા આપણે ઘઉંમાં પાણીની જરૂરિયાત વધારે હોય, બરફ જો અહીંયા પડે એ ઘઉંને ત્યાં કાશ્મીરમાં ઉગાડીએ તો પાણીને પૂરતા પ્રમાણમાં મળી રહે નહીં, બરાબર, તો એ ત્યાં ઉગી શકે નહીં. એટલે કે ભૂમિની પ્રાપ્યતા, ભૂમિની ગુણવત્તા અને પાણીની પ્રાપ્યતા અને પાક ઉત્પાદનની ઋતુ, કઈ ઋતુમાં પાક ઉત્પાદન લઈ શકાય છે, પરિણામે જ આપણે ખરીફ પાક અને રવિ પાક જુદા જુદા પાડ્યા છે. એ ઉપરાંત બીજું પણ પરિસ્થિતિ છે કે ઋતુકીય પરિસ્થિતિઓ જેવી કે અનાવૃષ્ટિ અને પૂરનું પૂર્વાનુમાન કરવું પણ મુશ્કેલ હોય છે. એ ઉપરાંત એટલા માટે જ એવી જાતિઓ વધારે ઉપયોગી છે જે વિવિધ આબોહવાકીય પરિસ્થિતિઓમાં પણ ઉગી શકે, અને આ રીતે એવી જાતિઓ બનાવેલી છે કે જે વધુ ક્ષારવાળી ભૂમિમાં પણ ઉગી શકે, એટલે કે અનાવૃષ્ટિ અને પૂરની પરિસ્થિતિ છે એનું એનું અગાઉથી ભવિષ્યવાણી કરવી મુશ્કેલ છે. એટલે આવી પરિસ્થિતિમાં એ ઉપરાંત કેટલીક જમીન ક્ષારવાળી પણ હોય, એટલે કે મીઠાવાળી હોય, એમાં પોષક તત્વો પૂરતા પ્રમાણમાં ન પણ હોય, તો એવા બીજનું સંકરણ કરી શકાય કે જે પૂરની પરિસ્થિતિ હોય કે દુષ્કાળની પરિસ્થિતિ હોય તથા
क्षारीय जमीन हो तो उगाड़ी शक हम कया कया मुद्दा एना ध्यान में राखी शक तो सौ पहले एक मुद्दों से अगत्य के वधु पाक उत्पादन मेरी शक એટલે કે એકર દીઠ પાક ઉત્પાદનની ગુણવત્તામાં વધારો જોઈએ એકર દીઠ પાક ઉત્પાદનની ગુણવત્તા વધારવી જોઈએ બીજું ગુણવત્તામાં સુધારો ગુણવત્તામાં સુધારો એટલે શું તો કે પાક ઉત્પાદનની ગુણવત્તા પ્રત્યેક પાકમાં ભિન્ન હોય છે પછી તમે ડાંગર લ્યો એટલે કે ચોખા તો એની ઉત્પાદન ક્ષમતા વધે ઘઉંની ઉત્પાદન ક્ષમતા કરતાં જુદી હોય ઘઉંની ઉત્પાદન ક્ષમતા બાજરીની ઉત્પાદન ક્ષમતા કરતાં જુદી હોય એટલે કે આ રીતે પાકની ગુણવત્તા અને પ્રત્યેક પાકની ઉત્પાદન ક્ષમતા છે ભિન્ન હોય છે ઘઉંના બેકિંગ ગુણવત્તા કઠોળમાં પ્રોટીનની ગુણવત્તા એટલે કે ઘઉંમાં આપણને જે કાર્બોદિત પદાર્થો મળે છે એની ગુણવત્તા કઠોળમાં પ્રોટીનની ગુણવત્તા તેલી બિયામાં તેલની ગુણવત્તા અને ફળસ અને શાકભાજીમાં સંરક્ષણની ગુણવત્તા એટલે કે બીજની પસંદગી એવી હોવી જોઈએ કે એની અંદરથી આપણને જે મળે છે એ પૂરતા પ્રમાણમાં મળવું જોઈએ અને એની ગુણવત્તા સારી હોવી જોઈએ પછી આગળનો મુદ્દો છે કે જૈવિક અને અજૈવિક રોગ પ્રતિકારકતા જૈવિક એટલે કે રોગો સૂક્ષ્મ જીવાણુઓ જે દ્વારા જે રોગો થાય છે એ રોગો અને અજૈવિક એટલે કે અનાવૃષ્ટિ અતિવૃષ્ટિ ક્ષારતા વધુ પડતું પાણી ગરમી ઠંડી કે હિમપ્રપાત જેવી પરિસ્થિતિઓને કારણે પાક ઉત્પાદન ઓછું થઈ શકે છે આ પરિસ્થિતિઓને સહન કરી શકે તે જાતિ પાક ઉત્પાદનમાં સુધારણા લાવી શકે એટલે કે જૈવિક અને જૈવિક જૈવિક એટલે એની અંદર સૂક્ષ્મ જીવાણુઓનો પ્રવેશ થઈ જાય અને રોગ થાય તો એની રોગ પ્રતિકારક ક્ષમતા પણ સારી હોય એ ઉપરાંત અજૈવિક પરિસ્થિતિ પૂર આવ્યું અતિવૃષ્ટિ આવી અનાવૃષ્ટિ આવી પછી વધુ પડતું પાણી મળી ગયું વધુ પડતી ઠંડી પડી ગઈ વધુ પડતી ગરમી પડી ગઈ આવી બધી પરિસ્થિતિઓમાં પણ એમાંથી પાકની ગુણવત્તા સારી મળી રહે અને ઉત્પાદન સારું મળી રહે એવા બીજની પસંદગી કરવી જોઈએ પછી પાકના પરિપક્વન સમયમાં પરિવર્તન એટલે કે પાકને ઉગાડવાથી લઈને કાપણી કે લણણી સુધી ઓછામાં ઓછો સમયગાળો તે આર્થિક દ્રષ્ટિએ સારું છે એટલે કે પાક વાવો ત્યાંથી શરૂ કરીને એની લણણી થાય ત્યાં સુધીમાં ઓછામાં ઓછો સમય હોય તો એક જ વર્ષની અંદર વધારે પાક લઈ શકાય જનરલી આપણે ત્યાં વધારે પડતા પાકો છે 3-4 મહિનામાં લઈ શકાય છે પરિણામે 3 ઋતુ પ્રમાણે જુદા જુદા પાક લઈ શકાય એટલે કે 4 મહિનાના સમયગાળામાં ગણીએ આપણે 3-4 મહિનાનો સમયગાળો તો 3-4 મહિનાના સમયગાળા એટલે કે 4 મહિના સરેરાશ ગણી તો 4 × 12 એટલે કે 1 વર્ષમાં આપણે 3 પાક લઈ શકાય પણ એ જો સમયગાળો ઘટે તો આખા વર્ષની અંદર 1 પાક વધારે લઈ શકાય એટલે આવી રીતે પરિપક્વન સમયમાં પણ પરિવર્તન લાવી શકાય છે જે આર્થિક દ્રષ્ટિએ પોસાય પહેલાં 3 પાક લેવાતા હતા એની જગ્યાએ 4 પાક લઈ શકાય તો આર્થિક દ્રષ્ટિએ સારું પડે કઈ રીતે કે માનો કે સમયગાળો વધી ગયો તો એની પાછળનો જે ખર્ચો છે ખર્ચો પણ સમયગાળો જો ઘટી જાય તો ખર્ચો પણ ઘટે અને સાથે સાથે 1 પાક વધારે લઈ શકાય તો ઉત્પાદન પણ વધે અને આવક પણ સારી થાય એટલે કે આર્થિક દ્રષ્ટિએ પણ સરળ પડે છે સમાન પરિપક્વન કાપણીનો ક્રિયામાં સરળ બનાવે છે અને કાપણી દરમિયાન થનારા પાકને ઓછું થાય છે ઓછું નુકસાન થાય છે એટલે કે આથી ખેડૂત જો આર્થિક દ્રષ્ટિ એટલા માટે સારું ગણાય કે ખેડૂત પ્રતિ વર્ષે પોતાના ખેતરમાં ઘણા પાક ઉગાડી શકે અને ઓછા સમયગાળો હોવાને કારણે પાક ઉત્પાદનની અંદર જે ધન ખર્ચાય છે એ ધન ઓછું ખર્ચાય અને સમાન પરિપક્વન સમય થાય એટલે કે કાપણીની ક્રિયા છે એ સરળ બને અને કાપણી દરમિયાન થનારા પાકને ઓછું નુકસાન કરી શકાય પછી વ્યાપક અનુકૂળતા વ્યાપક અનુકૂળતાવાળી જમીનની જાતોનો વિકાસ કરવો વિવિધ પર્યાવરણીય પરિસ્થિતિઓના પાક ઉત્પાદનને સ્થાયી કરવામાં મદદરૂપ થઈ શકે છે અને એક જ જાતિના વિવિધ વિસ્તારોમાં વિવિધ આબોહવા માં પણ ઉગાડી શકાય છે એટલે કે વ્યાપક અનુકૂળતા એટલે કે એક જ આબોહવા હોય પણ એની અંદર જુદા જુદા પાકો લઈ શકાય એવા સંકરણ જાતિના બીજો તૈયાર કરી શકાય ઐચ્છિક કૃષિકીય લાક્ષણિકતા એટલે કે ઘાસચારાવાળા પાક માટે લાંબી અને વધુ શાખાઓ ઈચ્છિત લક્ષણ છે એટલે કે ઘાસચારાવાળો પાક હોય કે જેથી કરીને એમાંથી પાક ઉત્પાદન લઈ લીધા પછી લણણી કરી લીધા પછી જે કંઈ પણ વધે છે એ ઘાસ ઢોરોને કે પશુઓને ખવડાવવા માટે આપી શકાય એટલે કે ઈચ્છિત ઘાસવાળા પાક માટે લાંબી અને વધુ શાખા છે ઈચ્છિત છે અનાજ માટે વામન છોડ યોગ્ય છે જેથી આ પાકને ઉગાડવા માટે ઓછા પોષક તત્વોની આવશ્યકતા રહે અને આ રીતે કૃષિકીય વિજ્ઞાનવાળી જાતિઓ વધારે ઉત્પાદન મેળવવામાં મદદરૂપ થાય છે એટલે કે અનાજ છે તો અનાજ માટે વામન છોડ જરૂરી છે કારણ કે અનાજ માટે જેટલા વામન છોડ
એટલે એની જગ્યા ઓછી રોકે, જગ્યા ઓછી રોકે પરિણામે એને પૂરતા પ્રમાણમાં સૂર્યપ્રકાશ મળી રહે, પાકની અંદર જમીનની અંદરથી જે પોષક તત્વો છે એ પોષક તત્વો એને પૂરતા પ્રમાણમાં મળી રહે, જેથી કરીને ઘાસચારા માટે વધારે શાખાઓવાળા પાકો, વધારે શાખાઓવાળા છોડ અને અનાજ માટે વામન કદના છોડ છે એ વધારે અનુકૂળતાવાળા છે. તો અહીંયા આપણે જોયું પહેલો મુદ્દો એનો કે પાકની જાતમાં સુધારણા કઈ રીતે કરી શકાય છે, બરાબર. આગળના લેક્ચરની અંદર બીજો મુદ્દો છે પાક ઉત્પાદનનું પ્રબંધન કેવી રીતે કરી શકાય તેના વિશેની માહિતી મેળવશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, હેવ અ ગુડ ડે, હેવ અ નાઇસ ડે, થેન્ક યુ વેરી મચ.